રેઝોનન્સ થતું હોય બરાબર. હવે જે એરોમેટિક વર્ડ છે, એરોમેટિક વર્ડ આવ્યો ક્યાંથી તો કે એરોમા. એરોમા ઉપર એરોમાનો મતલબ થાય સ્મેલ. કઈ સ્મેલ? સ્વીટ સ્મેલ બરાબર. એક મીઠી સુગંધ તરીકે આપણે એને લઈ શકીએ એટલે કે સ્વીટ સ્મેલ થાય. અને જે પણ કમ્પાઉન્ડ આ સ્વીટ સ્મેલ ધરાવતા હોય એને શું કહેશું? એરોમેટિક કમ્પાઉન્ડ કહેશું બરાબર. તો આપણે આ એક્ઝામ્પલ જોઈએ છે કે કેવા કેવા એરોમેટિક કમ્પાઉન્ડ કેવી કેવી સ્મેલ ધરાવે છે. તો એક કેવું એક્ઝામ્પલ હું લઉં? બેન્ઝીન રિંગ OH રેડી. આનું નામ છે યુજેનોલ. અને આ કેવી સ્મેલ ધરાવશે તો કે લવિંગ જેવી એટલે કે ક્લોવ્સ. લવિંગ જેવી ક્લોવ્સ એટલે શું થાય? લવિંગ જેવી સ્મેલ ધરાવતા હોય. બીજું કમ્પાઉન્ડ લઈ લો. બીજા કમ્પાઉન્ડમાં શું હોય તો કે બેન્ઝીન રિંગ છે, OH છે, O સિંગલ નોટ O CH3 મિથાઇલ સેલિસિલેટ બરાબર. આનું નામ છે મિથાઇલ સેલિસિલેટ. આ કેવી સ્મેલ ધરાવશે તો કે વિન્ટર ગ્રીન જેવી સ્મેલ ધરાવતા છે એટલે કે લીલા ઘાસ જેવી આ સ્મેલ ધરાવશે. હવે થર્ડ લઈ લો તો બેન્ઝીન રિંગ CH ડબલ બોન્ડ CH CHO બરાબર. આ કેવી સ્મેલ ધરાવશે તો કે સિનામોન. સિનામોન એટલે કે તજ જેવી સ્મેલ ધરાવશે. અને નામ છે સિનામાઇડીહાઇડ બરાબર. સિનામાઇડીહાઇડ આ નામ છે સ્ટ્રક્ચરનું અને સ્મેલ કેવી ધરાવે છે? સિનામોન એટલે કે તજ જેવી સ્મેલ ધરાવે છે. થર્ડ એક્ઝામ્પલ લો તો સોરી ફોર CH2CH2OH. શું નામ થશે? 2-phenyl ઇથેનોલ બરાબર. 2-phenyl ઇથેનોલ. હવે આની સ્મેલ કેવી હશે તો કે રોઝ જેવી સ્મેલ હશે. કેવી હશે? ગુલાબ જેવી સ્મેલ હશે. અને કે છે અલગ અલગ કમ્પાઉન્ડ હોય એટલે કે અલગ અલગ ફંક્શનલ ગ્રુપ ધરાવતા હોય એવા કમ્પાઉન્ડની સ્મેલ કેવી હશે? અલગ અલગ હશે બરાબર. આ તો આપણે સ્મેલની વાત કરી કે અલગ અલગ કમ્પાઉન્ડ અલગ અલગ સ્મેલ હશે કરતા હોય. હવે જે એરોમેટિક કમ્પાઉન્ડ છે, જે એરોમેટિક જેવા કમ્પાઉન્ડ હોય બરાબર. હવે એ જે બેન્ઝીન ન્યુક્લિયસ ધરાવતા હોય, બેન્ઝીનનું ન્યુક્લિયસ ધરાવતા હોય એને આપણે શું કહેવાનું? બેન્ઝીનોઇડ કહેશું. બેન્ઝીનોઇડ કેને કહેશું તો કે બેન્ઝીન એક તો ન્યુક્લિયસ આવેલું હશે અને બીજું ફ્યુઝડ રિંગ હશે. એટલે કે બેન્ઝીનની રિંગ એકબીજા સાથે ફ્યુઝડ એટલે કે જોઈન્ટ થયેલી હશે. ફોર એક્ઝામ્પલ આ બેન્ઝીન બરાબર. આને શું કહેશું? બેન્ઝીન કહેશું. હવે જે આ બેન્ઝીન
રેડી? હવે આપણે કેવી રીતે એક 5 મેમ્બર રિંગ લઈ લઈએ. 5 મેમ્બર રિંગ એનાયન છે તો શું નામ આવશે? સાયકલ છે એટલે સાયક્લો. 5 મેમ્બર રિંગ છે એટલે પેન્ટા. બે ડબલ બોન્ડ છે એટલે ડાઈ ઇનાઇન. બરાબર? સાયક્લો પેન્ટા ડાઈ ઇનાઇન એન આયન. બરાબર? હવે આપણે એવું ન્યુટ્રલ એક્ઝામ્પલ જોતું હોય તો આવી રીતે અહીંયા એક 5 મેમ્બર રિંગ જોઈન્ટ કરી દીધી. બરાબર? આ શું છે? એઝિમ્યુન એટલે કે ન્યુટ્રલ. શું નોન બેન્ઝોઇકમાં હોય તો કે કેટાયન એનાયન અથવા તો ન્યુટ્રલ હોઈ શકે. બરાબર? કેટાયન એનાયન અને ન્યુટ્રલ હોઈ શકે કમ્પાઉન્ડ. અને ઉપરથી શું હોય તો કે બેન્ઝીનની રિંગ નો એટલે કે બેન્ઝીનનું ન્યુક્લિયસ નો આવેલો હોય એટલે શું કહેશું? નોન બેન્ઝીનોઇડ કહેશું. બરાબર? આ આપણે નોન બેન્ઝીનોઇડની વાત કરી. હવે વાત કરશું નોમેનક્લેચર. નોમેનક્લેચર. બરાબર? એવા કમ્પાઉન્ડ કે જેના પ્રિફિક્સ અને એનો પેરેન્ટ નેમ હોય એ બે અલગ અલગ હોય એટલે કે પૂર્વક આપેલા હોય. આવી રીતે જો આવી રીતે હોય બેન્ઝીનની રિંગ છે ઉપર શું છે? ફ્લોરિન. જ્યાં ફ્લોરિન છે એને આપણે પૂર્વક લઈ લેવાનું. એટલે શું આ કમ્પાઉન્ડમાં કરવાનું તો કે ફ્લોરિન છે એને પ્રિફિક્સ લઈ લેવાનું એટલે ફ્લોરો અને બેન્ઝીન એટલે કે પેરેન્ટ નેમ લખી નાખવાનું. એની પાછળ આ પૂર્વક ને એની પાછળ પેરેન્ટ નેમ લખી નાખવાનું. બરાબર? શું થઈ ગયું? ફ્લોરોબેન્ઝીન. એવી રીતે હું NO2 લઈ લઉં તો શું થાય? નાઇટ્રોબેન્ઝીન થઈ જશે. બરાબર? નાઇટ્રોબેન્ઝીન. હવે CH2 CH3. બરાબર? હવે આનું શું થશે? ઇથાઇલ બેન્ઝીન. બરાબર? એવી રીતે આનું નોમેનક્લેચર થશે. હવે હું અહીંયા એમ લઉં બેન્ઝીનની રિંગ લઈ લઉં. હવે અહીંયા ઓઇલ તો હું આની જેમ નામ આપું કે હાઇડ્રોક્સી બેન્ઝીન. તો આવા કમ્પાઉન્ડમાં આ નામ ચાલે પણ અહીંયા આપણે આ નામ નથી લખવાનું. શું કરવાનું છે તો કે એના સબસ્ટિટ્યુઅન્ટ એટલે એના ઉપર જે સબસ્ટિટ્યુઅન્ટ છે પેરેન્ટ મોલેક્યુલ ઉપર સબસ્ટિટ્યુઅન્ટ છે બેન્ઝીનની રિંગ ઉપર ઈ અને આ બેન્ઝીનની રિંગ એ બેને મિક્સ કરીને એક નવું પેરેન્ટ નેમ આપવાનું છે. કયું નવું પેરેન્ટ નેમ આવશે તો કે ફિનોલ. આનું નામ થશે ફિનોલ નામ આપવાનું. બરાબર? એવી રીતે ઉપર જે સબસ્ટિટ્યુઅન્ટ CH3 લાગેલો છે. બરાબર? CH3 સબસ્ટિટ્યુઅન્ટ છે અને આ બેન્ઝીનની રિંગ છે બેને મિક્સ કરીને ન્યુ નામ આપ્યું તો કે ટોલ્યુઇન. બરાબર? હવે એવી રીતે OCH3 અને બેન્ઝીનની રિંગને મિક્સ કરીને ન્યુ નામ આપ્યું. એનું નામ છે એનિસોલ. બરાબર? હવે આવી રીતે કરું NH2 એનું નામ શું થશે તો કે એનિલીન. બરાબર? એમિનો બેન્ઝીન થાય પણ એવું આપણે લખવાનું નથી. બરાબર? એમિનો બેન્ઝીન શું લખવાનું નામ આપવાનું છે? બેને મિક્સ કરીને એનિસોલ. કેવા કમ્પાઉન્ડ જોયા તો કે એવા કમ્પાઉન્ડ જોયા કે આપણે એને અલગ અલગ રાખતા હોય. આપણે એને મિક્સ કરીને એક ન્યુ નામ ન હોય અને એવા કમ્પાઉન્ડ જોયા કે સબસ્ટિટ્યુઅન્ટ અને જે આ રિંગ છે એને મિક્સ કરીને એક ન્યુ નામ આપે. એવા પણ આપણે કમ્પાઉન્ડ જોયા. બરાબર? એ રીતના નોમેનક્લેચર છે. ઓકે? પછી થર્ડ એક્ઝામ્પલ ફોર લાસ્ટ CH2 CH2. બરાબર? આમાં આપણે આનું નામ શું આપશું તો કે સ્ટાઇરીન. આનું નામ છે સ્ટાઇરીન. બરાબર? હવે હું અહીંયા બેન્ઝીનની રિંગ એક લઈ લઉં. બરાબર? એના ઉપર COH. આનું નામ આપણને બધાને ખબર છે શું છે? બેન્ઝોઇક એસિડ. બરાબર? સબસ્ટિટ્યુઅન્ટ COH રિંગને મિક્સ કરીને બેન્ઝોઇક એસિડ. પછી CHO શું થશે? બેન્ઝાઇડીહાઇડ. આલ્ડીહાઇડ ફંક્શનલ ગ્રુપને સબસ્ટિટ્યુઅન્ટ અને બેન્ઝીન રિંગને મિક્સ કરીને નામ આપ્યું બેન્ઝાઇડીહાઇડ.